अयोध्या में राम मंदिर की प्राण प्रतिष्ठा की तारीख नक्की कराई है। पीएम मोदी ने ते माटे प्रथम आमंत्रण मोकलवामां आव्युं छे। विपक्षे आ मामले पर भाजप सरकार पर प्रहार कर्या हता। 22 जान्युआरीए प्राण प्रतिष्ठा कार्यक्रम बपोरे 12:30 कलाके शुरू थशे। पीएम मोदी आ कार्यक्रम में भाग लेशे। राम मंदिर तीर्थ ट्रस्टे आ माटे वडाप्रधान नरेन्द्र मोदी ने आमंत्रण मोकल्यु हतु, जेने वडाप्रधाने स्वीकार्युं छे। उद्धव ठाकरे जूथना शिवसेना नेता संजय राउते वडाप्रधान नरेन्द्र मोदी ने अयोध्या प्राण प्रतिष्ठा कार्यक्रम में आमंत्रण आपवा पर कहूं कि अयोध्या मंदिर अभिषेक ने लईने जे कंई थई रह्युं छे तेनो स्पष्ट अर्थ छे कि चूंटणी नजीक छे। पीएम मोदी की शिरडी मुलाकात पर पण संजय राउते कहूं कि पीएम विकास काम जोवा आवी रह्या छे एटले चूंटणी नजीक छे। अयोध्या में प्राण प्रतिष्ठा कार्यक्रम में पीएम मोदी ने आमंत्रण आपवा पर कांग्रेस नेता सलमान खुर्शीदे पूछ्यू कि शू आमंत्रण मात्र एक ज पार्टी ने आपवामां आवी रह्युं छे? शू भगवान हवे एक पक्ष पूरतो मर्यादित छे? दरेक ने आमंत्रण आपवुं जोईए, आने मात्र पार्टीनो कार्यक्रम बनाववामां आवी रह्यो छे। सिवनी में मध्यप्रदेश पूर्व सीएम कमलनाथे कहूं कि शू राम मंदिर बीजेपी मंदिर छे? राम मंदिर आखा देश नुं छे, सनातनीओं नुं मंदिर छे, ते सनातन धर्मनुं मोटुं प्रतीक छे। भाजप राम मंदिर ने पोतानुं मंदिर कहेवामां व्यस्त छे तेवा आक्षेप पण कमलनाथे कर्या हता। भारत के इंडिया आ नाम पर छेल्ला घणा दिवसोथी विवाद चाली रह्यो छे। आजे आ अंगे केंद्रीय शिक्षण मंत्री धर्मेंद्र प्रधाने पोतानी प्रतिक्रिया आपी हती। धर्मेंद्र प्रधाने कह्युं के इंडिया नाम ए अंग्रेजोए आपेलुं नाम छे, आपणो देश पहेलाथी ज भारत तरीके ज ओळखाय छे। देश के नाम भारत या इंडिया, उसमें फरक क्या? भारत और इंडिया में कोई फरक नहीं, यह एक का विषय है समझने के लिए। भारत तो नाम ही इस देश का। कॉलोनियल पीरियड में अंग्रेजी साहित्यों को समझने पढ़ने वाले लोग इसके नाम दिए इंडिया, और हमने अपने संविधान में भारत और इंडिया दोनों को स्वीकृति दिया। और भारत तो भारतीय नाम, मूल नाम है, सभ्यता के परिचय है। लेकिन आज हमारी बौद्धिक जगत में कुछ कुंठित लोगों के मन में, कुछ छोटे वर्ग के मन में ये विवाद, इसको विवाद बनाने की एक स्पर्धा लगी है। एनफोर्समेंट डायरेक्टोरेटे राजस्थान कांग्रेस ना प्रदेश अध्यक्ष गोविंद सिंह दोतासराना जयपुर स्थित निवास स्थाने दरोड़ा पाड़ा है। मुख्यमंत्री अशोक गहलोत ना दीकरा ने पण ईडीए सम्मन्स जारी कर्यो छे। ईडीની ટીમ આજે સવારે અહીં પહોંચી હતી। ઈડીએ મુખ્યમંત્રી અશોક ગહેલોતના પુત્રને પણ 27 ઓક્ટોબરે પૂછપરછ માટે સમન્સ જારી કર્યું છે। બીજી તરફ તેમણે જયપુરના કોંગ્રેસ અધ્યક્ષ ગોવિંદસિંહ દોટાસરાના ઘરે પણ દરોડા પાડ્યા હતા। ફોરેન એક્સચેન્જ મેનેજમેન્ટ એક્ટમાં કથિત ગેરરીતિના કેસમાં વૈભવ ગહેલોતને 27 ઓક્ટોબરે પૂછપરછ માટે સમન્સ પાઠવાયું છે, જ્યારે પેપર લીક મામલે દોતાસરા ખાતે ઈડીના દરોડા પાડવામાં આવી રહ્યા છે। જયપુરની સાથે સિકરમાં પણ આ દરોડા પાડવામાં આવ્યા છે। વૈભવ ગહેલોતે આ મામલે કહ્યું કે આ 12 વર્ષ જૂનો કેસ છે, મારા પિતા અશોક ગહેલોતને નિશાન બનાવવામાં આવી રહ્યા છે। કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ ઈડીની આ કાર્યવાહી પર બળાપો કાઢતા કહ્યું કે ચૂંટણી આવતા જ ઈડી, સીબીઆઈ, આઈટી વગેરે ભાજપના અસલી પન્ના પ્રમુખ બની જાય છે। રાજસ્થાનમાં તેની નિશ્ચિત હાર જોઈને ભારતીય જનતા પાર્ટીએ તેની છેલ્લી ચાલ ચાલી છે। આ દરોડા અંગે સીએમ ગહેલોતે કહ્યું કે રાજ્યમાં એક દિવસ પહેલાં જ મહિલાઓ માટે ગેરંટી યોજના સરકારે શરૂ કરી અને બીજા દિવસે આ કાર્યવાહી કરવામાં આવી। આ મામલો ઈડીની તપાસના દાયરામાં ત્યારે આવ્યો જ્યારે 2015માં જયપુરના 2 રહેવાસીઓએ ફરિયાદ કરી હતી, જેમાં કહેવાયું હતું કે વૈભવ ગહેલોતે મોરિશિયસ સ્થિત શિવનાર હોલ્ડિંગ્સ નામની કંપનીમાંથી ગેરકાયદેસર નાણાં ડાયવર્ટ કર્યા હતા। આ કંપની શેલ કંપની હોવાની શંકા છે। પીએમ નરેન્દ્ર મોદીએ શિરડી સાંઈ મંદિરમાં આજે પૂજન અર્ચન કર્યા હતા। અહીં તેમણે કતાર કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન કર્યું હતું, જેનો શિલાન્યાસ 2018માં ખુદ પીએમ દ્વારા કરવામાં આવ્યો હતો। 5 વર્ષ બાદ મહારાષ્ટ્રની મુલાકાતે આવેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે રાજ્યના પ્રસિદ્ધ શિરડી સાંઈ મંદિરમાં પૂજા અર્ચના કરી હતી। મહારાષ્ટ્રના રાજ્યપાલ રમેશ બૈસ ઉપરાંત રાજ્યના સીએમ એકનાથ શિંદે અને ડેપ્યુટી સીએમ દેવેન્દ્ર ફડણવીસ પર મંદિર પરિસરમાં તેમની સાથે હાજર હતા। તેમણે મંદિરમાં બનેલા કતાર સંકુલનું ઉદઘાટન કર્યું હતું। વર્ષ 2018માં પીએમ મોદીએ તેનો શિલાન્યાસ પણ કર્યો હતો। મહારાષ્ટ્રની મુલાકાત દરમિયાન પીએમ મોદીએ 7,500 કરોડ રૂપિયાના પ્રોજેક્ટનું ઉદઘાટન અને શિલાન્યાસ કર્યો છે। એક સાર્વજનિક કાર્યક્રમ દ્વારા પીએમ મોદીએ સ્વાસ્થ્ય, રેલ, રોડ, ઓઇલ અને ગેસ જેવા ક્ષેત્રોમાં ઘણી વિકાસ યોજનાઓનું ઉદઘાટન અને શિલાન્યાસ કર્યો। લાંબા અંતરાલ બાદ મહારાષ્ટ્ર પહોંચેલા વડાપ્રધાન મોદીએ રાજ્યના ખેડૂતો માટે ખાસ પહેલ કરી છે।
તેઓએ નમો શેતકારી મહાસન્માન નિધિ યોજના શરૂ કરી, જે અંતર્ગત મહારાષ્ટ્રના 86 લાખથી વધુ ખેડૂતો કે જેઓ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છે તેમને દર વર્ષે 6,000 રૂપિયાની વધારાની સહાય આપવામાં આવશે, જેથી ખેડૂતોને ફાયદો થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અહીં અનેક વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. ભારત સરકારે ફરી એકવાર કેનેડિયનો માટે વિઝા સેવા શરૂ કરવાનો નિર્ણય લીધો છે. કેનેડાએ આ નિર્ણયનું સ્વાગત કર્યું છે. કેનેડાએ કહ્યું કે બંને દેશોના સંબંધોને જોતા આ એક સારો સંકેત છે. ભારતીય હાઈ કમિશને 25 ઓક્ટોબરે ઓટાવામાં કહ્યું હતું કે ભારત 26 ઓક્ટોબરે એટલે કે આજથી આંશિક રીતે કેનેડામાં વિઝા સેવા શરૂ કરશે. તેમણે કહ્યું કે હાલમાં લોકો એન્ટ્રી, બિઝનેસ, મેડિકલ અને કોન્ફરન્સ એમ ચાર માત્ર કેટેગરીમાં વિઝા માટે અરજી કરી શકે છે. ખાલિસ્તાની આતંકવાદી હરદીપસિંહ નિઝરની હત્યાને લઈને ભારત અને કેનેડા વચ્ચે વધેલા તણાવ પછી ભારતે 21 સપ્ટેમ્બરના રોજ વિઝા સેવા સસ્પેન્ડ કરી હતી. ભારતીય વિદેશ મંત્રાલયના પ્રવક્તા અરિંદમ બાગચીએ 21 સપ્ટેમ્બરે કહ્યું હતું કે કેનેડામાં અમારા રાજદ્વારી યુનિટને ધમકીઓ મળી રહી છે, તેઓ તેમનું કામ કરવામાં સક્ષમ નથી. આ જ કારણ છે કે વિઝા સેવાઓ સ્થગિત કરવામાં આવી છે. તેમણે કહ્યું કે કેનેડા આતંકવાદીઓને રહેવા અને તેમની યોજનાઓ પાર પાડવા માટે જગ્યા આપી રહ્યું છે. આ પહેલા 20 સપ્ટેમ્બરે ભારતના વિદેશ મંત્રાલયે કેનેડામાં રહેતા તેના નાગરિકો માટે એડવાઇઝરી જારી કરી હતી, જેમાં કહેવાયું હતું કે કેનેડામાં ચાલી રહેલા ભારત વિરોધી ગતિવિધિઓને જોતા ત્યાં રહેતા અથવા ત્યાં મુસાફરી કરતા નાગરિકોને ખૂબ જ સાવધ રહેવાની સલાહ આપવામાં આવી રહી છે. આ અઠવાડિયે સતત ત્રીજા ટ્રેડિંગ સેશનમાં અને ઓક્ટોબરના માસિક એક્સપાયરી ડે પર ભારતીય શેરબજારમાં ઘટાડાનું સુનામી જોવા મળ્યું છે. રોકાણકારોની વેચવાલી અને બજારના બગડતા મૂળને કારણે સેન્સેક્સ 1000 અને નિફ્ટીમાં 300 પોઈન્ટનો ઘટાડો થયો હતો. મિડકેપ ઇન્ડેક્સમાં ઘટાડાનો ટ્રેન્ડ આજે પણ ચાલુ રહ્યો હતો અને NSE મિડકેપ ઇન્ડેક્સ 900 પોઈન્ટ સુધી ફસલાઈ ગયો હતો. ટ્રેડિંગના અંતે BSE સેન્સેક્સ 900 પોઈન્ટના ઘટાડા સાથે 63,148 પોઈન્ટ પર અને નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી 265 પોઈન્ટના ઘટાડા સાથે 18,857 પોઈન્ટ પર બંધ રહ્યો હતો, જ્યારે આ ઘટાડાથી રોકાણકારોને 3,00,000 કરોડ રૂપિયાનું નુકસાન થયું છે. આજના ટ્રેડિંગ સેશનમાં બેન્કિંગ સેક્ટરના શેરોમાં જોરદાર પ્રોફિટ બુકિંગ જોવા મળ્યું, જેના કારણે નિફ્ટી બેંક 552 પોઈન્ટ અથવા 1.29% ઘટાડા સાથે 42,280 પોઈન્ટ પર બંધ થયો હતો. આ સિવાય ઓટો, IT, ફાર્મા, FMCG, મેટલ્સ, એનર્જી, કન્ઝ્યુમર ડ્યુરેબલ્સ, હેલ્થકેર, ઓઇલ એન્ડ ગેસ સેક્ટરના શેરો ઘટાડા સાથે બંધ થયા છે. મિડકેપ અને સ્મોલ કેપ શેર્સમાં ઘટાડાનો ટ્રેન્ડ આજે પણ ચાલુ રહ્યો હતો. મિડકેપ ઇન્ડેક્સ 1.16% અથવા 448 પોઈન્ટના ઘટાડા સાથે 38,116 પોઈન્ટ પર બંધ થયો હતો, જ્યારે સ્મોલ કેપ ઇન્ડેક્સ 42 પોઈન્ટના ઘટાડા સાથે 12,930 પોઈન્ટ પર બંધ થયો હતો. પંચમહાલના કદાવર નેતા અને પૂર્વ સાંસદ પ્રભાતસિંહ ચૌહાણનું નિધન થયું છે. આવતીકાલે તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. પંચમહાલના બાહુબલી નેતા અને માજી સાંસદ પ્રભાતસિંહ ચૌહાણનું 83 વર્ષની વયે નિધન થયું છે. પ્રભાતસિંહ 5 ટર્મના ધારાસભ્ય અને 2 ટર્મ સાંસદ રહ્યા હતા. તેમની અંતિમ યાત્રા આવતીકાલે 10 વાગે નીકળશે. પ્રભાતસિંહ ચૌહાણનો જન્મ ગોધરામાં થયો હતો. તેમણે પોતાની રાજકીય કારકિર્દીની શરૂઆત મહેલોલ ગામના સરપંચ તરીકે કરી હતી. એટલું જ નહીં, તેઓ પંચાયતથી પાર્લામેન્ટ સુધી પહોંચેલા ખૂબ જ લોકપ્રિય નેતા હતા. પંચમહાલના લોકો વચ્ચે તે પોતાની મૂછો માટે અને આગવી અદાથી ઓળખાતા હતા. પ્રભાતસિંહ ચૌહાણના નિધનથી તેમના પરિવાર અને સમર્થકોમાં શોકની લાગણી ફરી વળી છે. રાજકીય કારકિર્દીની વાત કરીએ તો 1980-1990 દરમિયાન તેઓ સરપંચ હતા, તેમજ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના સભ્ય પણ બન્યા હતા. તેઓ કલોલથી ચૂંટણી જીત્યા અને ગુજરાત વિધાનસભામાં ધારાસભ્ય 2 વખત રહ્યા, જ્યારે રાજ્ય સરકારમાં તેઓ ગુજરાત સરકાર હેઠળ વન અને પર્યાવરણ ઉપમંત્રી બન્યા હતા, તો ગુજરાત સરકાર હેઠળ આદિજાતિ બાબતોના રાજ્યકક્ષાના પ્રધાન તરીકે ફરજ બજાવી હતી. 1990માં કોંગ્રેસે તેમને ટિકિટ ન આપતા તેઓ ભાજપમાં જોડાઈ ગયા હતા. તેમણે ભાજપમાંથી 1995, 1998 અને 2002માં ચૂંટણી જીતીને ધારાસભ્ય બન્યા હતા. અંબાજીમાં PM ના આગમનને લઈને તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. દાંતા ખાતે હેલીપેડની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. 30 ઓક્ટોબરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અંબાજીની મુલાકાતે આવશે. દર્શન કર્યા બાદ ખેરાલુમાં તેઓ વિવિધ લોકાર્પણ કરશે. વધુ વિગત સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા ધવલ જોશી. જી ધવલ, 30 ઓક્ટોબરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અંબાજી ખાતે આવવાના છે, તેને લઈને તડામાર તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે, શું છે વધુ જાણકારી? પછી ચોક્કસથી વાત કરવામાં આવે તો ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનની તૈયારીઓનો પ્રારંભ થઈ ચૂક્યો છે. 30 ઓક્ટોબરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે અંબાજી ખાતે મા અંબાના દર્શનાર્થે પહોંચી રહ્યા છે. મહત્વની વાત છે કે વડાપ્રધાનનો ખેરાલુ ખાતે લોકાર્પણનો જે કાર્યક્રમ યોજાવાનો છે
તે પૂર્વે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે અંબાજી ખાતે પહોંચવાના છે. માં અંબાના દર્શન કરવા છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે અંબાજી ખાતે પહોંચવાના છે. તેને લઈને અત્યારથી જ બનાસકાંઠાનું સત્ર છે તે વડાપ્રધાનના આગમનની તૈયારીઓમાં લાગી ગયું છે. રાંચા ખાતે હેલિપેડની તૈયારીઓ છે તે શરૂ કરી દેવાઈ છે. તો જે અધિકારીઓની બેઠકનો ધમધમાટ છે તેની પણ શરૂઆત કરી દેવામાં આવી છે. ત્યારે કહી શકાય કે વડાપ્રધાનના આગમનને લઈને અત્યારથી જ બનાસકાંઠાનું તંત્ર સજ્જ બનવાની તૈયારીઓમાં લાગી ગયું છે. જી ધવલ, સમગ્ર જાણકારી સાથે જોડાવા બદલ આભાર.